જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. રંજનબેન લુણાગરિયા, સર્વપ્રથમ વૈષ્ણવ લાઈવ થઈ ચૂક્યા છો આપ. આપનું સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. આનંદનો આવિષ્કાર. પ્રભુદાસભાઈ સોલંકી, અનિલાબેન સોલંકી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું પણ. આનંદના આવિષ્કારની અંદર આજે પ્રકરણ 9 ની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ વૈષ્ણવો. ગોપાલભાઈ ઘુમલિયા, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે. કાકાજી, માતૃચરણ અને આપની આજ્ઞાથી ભારત પરિક્રમા કરવા હું પ્રસ્થાન કરું છું ત્યારે મારા મનમાં એક મનોરથ જાગે છે. આપણા સમગ્ર કુટુંબ ઉપર શ્રી હરિની પૂર્ણ કૃપા છે. આપણે ત્યાં અનેક ભગવત સ્વરૂપો બિરાજે છે. મારા ચિત્તની આસક્તિ થાય તેવું ભગવત સ્વરૂપ મને પધરાવી આપો તો હું યાત્રા દરમિયાન તેમની સેવા આનંદથી કરી શકું. શ્રી વલ્લભની આ વિનંતીથી શ્રી જનાર્દન ભટ્ટજી ખૂબ જ પ્રસન્ન થયા અને કહ્યું કે વત્સ, દેવ મંદિરમાં પધારો અને આપને જેમના દર્શન છે એનાથી પ્રસન્નતા થાય તે સ્વરૂપો અવશ્ય પધરાવી જાઓ. કાકા જનાર્દન ભટ્ટની સાથે શ્રી વલ્લભ દેવ મંદિરમાં પધાર્યા અને ત્યાં વડીલો પાર્જિત શ્રી મદન મોહનલાલજીનું સ્વરૂપ છે બિરાજતું હતું. આ જ સ્વરૂપ શ્રી અજ્ઞનારાયણ ભટ્ટને અગ્નિવેદીમાંથી પ્રાપ્ત થયું હતું. તેમની બાજુમાં શ્રી મુકુંદલાલજી બિરાજતા હતા. આ સ્વરૂપ આપણા પૂર્વ પુરુષ શ્રી ગોવિંદાચાર્યજીનું સેવેલું હતું અને તેમની સાથે બાલકૃષ્ણજી બિરાજતા હતા. પોતાના પિતૃચરણ શ્રી લક્ષ્મણ ભટ્ટજીને તેના ગુરુ પ્રેમાકર મુનિ છે એમની પાસેથી પ્રાપ્ત થયેલ એ સ્વરૂપ હતું. કાકા જનાર્દન ભટ્ટજીએ ત્યાં બિરાજતા શાલિગ્રામ શિલાને પોતાના હાથમાં લઈ શ્રી વલ્લભને દર્શન કરાવતા કહ્યું કે વત્સ, આ શાલિગ્રામજી જગતના આદિકાળ જેટલા પ્રાચીન છે. જગત કરતા બ્રહ્માજીએ તેમનું પૂજન કર્યું છે. ભગવાન નંદનંદને નંદાલયમાં નંદરાયજીની સેવામાં બિરાજતા આ શાલિગ્રામને પોતાના મુખમાં મૂકી, શાલિગ્રામને પોતાના મુખમાં છે પ્રભુએ મૂક્યું હતું તો મુખમાં મૂકી અને પોતાના અધરામૃતથી સેવ્યા હતા. ત્યાં બાજુમાં શ્રી ભાગવતજી છે એ બિરાજતા હતા. તેના તરફ દ્રષ્ટિ કરતા કહ્યું કે આ શ્રીમદ ભાગવતજીનું પુસ્તક આપણા પૂર્વ પુરુષ શ્રી ગંગાધર ભટ્ટજીનું છે. આપણે ત્યાં આટલા સ્વરૂપો બિરાજે છે. આપને જે સ્વરૂપોની ઈચ્છા હોય તે અવશ્ય પધરાવી જાઓ. પ્રવાસની અનુકૂળતા અને ભગવત સ્વરૂપના સુખનો વિચાર કરીને શ્રી વલ્લભે શ્રી મુકુંદરાયજી સ્વરૂપ શ્રી શાલિગ્રામજી અને શ્રીમદ ભાગવત છે એ પધરાવી લીધા અને તેમના કાકા જનાર્દન ભટ્ટે ખૂબ પ્રસન્નતાથી તેમને આશીર્વાદ આપ્યા. યાત્રા માટેની સર્વ તૈયારીઓ આરંભાઈ. લક્ષ્મણ ભટ્ટજીના કેટલાક શિષ્યો શ્રી વલ્લભના દર્શન માટે ત્યાં આવ્યા હતા અને તેમના કેતુ, કમંડલુ અને લકુટા લૌકી વિરક્ત હતા. તેમણે હાથ જોડીને શ્રી વલ્લભને વિનંતી કરી, મહારાજ, આપ આજ્ઞા કરો તો અમે પણ આપની સાથે યાત્રા પ્રવાસમાં જોડાઈએ. અમારે ગૃહ જીવનની કોઈ ફિકર નથી. આપની સેવા કરવાનો અમને લાભ આપો. આપશ્રીએ પ્રસન્નતાથી સહમતિ આપી. શ્રી લક્ષ્મણ ભટ્ટજીના બીજા પણ કેટલાક સેવકો એ ગુજરાત અને ગૌડ દેશથી કાશી આવેલા અને ત્યાં વસેલા. તેમણે પણ યાત્રા પ્રવાસમાં જોડાવાની આજ્ઞા માંગી. યાત્રામાં કાર્યભાર આપશ્રીએ બહુ જ દક્ષતાપૂર્વક જુદા જુદા સેવકોને વેચી આપ્યો અને પોતાના ફોઈના દીકરા શંભુ ભટ્ટ હતા તેમને રસોઈ સિદ્ધ કરવાની જવાબદારી સોંપી.
શ્રી લક્ષ્મણ ભટ્ટજીના ખૂબ જ વિદ્વાન શિષ્યો સ્વભુ અને સ્વયંભૂને પ્રવાસ દરમિયાન મળનારા વિદ્વાનો સાથે શાસ્ત્ર ચર્ચા કરવાની જવાબદારી સોંપી. કેતુ, કમંડલુ, લકુટાલોકી વગેરેને રક્ષણ મુકામની વ્યવસ્થા છે એ વગેરે જવાબદારીઓ સોંપી. સામાન ઉંચકવા માટે જનાર્દન ભટ્ટજીએ ઘોડા અને કાવડોની વ્યવસ્થા કરી. શુભ દિવસે શુભ મુહૂર્ત જોઈ કાકા જનાર્દનજી, વડીલભાઈ રામકૃષ્ણ વડે વગેરે કુટુંબીજનોએ છે એમની આજ્ઞા લઈ અને શ્રી વલ્લભ પોતાના માતૃચરણ અને બંને બહેનોને સાથે લઈ યાત્રા પ્રવાસે વિદાય થયા. આપ શ્રીએ તાંબાની નાની મંજુષામાં શ્રી મુકુંદરાયજી અને શ્રી શાલિગ્રામને પધરાવી તે મંજુષા પોતાના મસ્તક ઉપર ધારણ કરી. દામોદરદાસ હરસાનીને શ્રીમદ ભાગવતજીના પોથીજી સોંપ્યા, જે તેઓએ તેમના મસ્તક ઉપર ધારણ કરી લીધા. આમ આપ શ્રીએ ભારત યાત્રાનો પ્રારંભ કર્યો. જય હો શ્રી વલ્લભાધીશ કી જય. નેભાભાઈ આપનું સ્વાગત છે. અમરીશભાઈ છત્રાળા સ્વાગત છે. જે.આર. વડાલિયા સ્વાગત છે. રાજુભાઈ ડેડાનિયા સ્વાગત છે. કૃષ્ણાબેન સુદાની સ્વાગત છે. નૂતનબેન જાવિયા આપનું પણ સ્વાગત છે. તો યાત્રા દરમિયાન આપ શ્રીનો નિત્યક્રમ મુજબ ખૂબ જ સંયમિત અને ભગવદ નિગ્રહપૂર્વકનો હતો. દરરોજ વહેલી સવારે બ્રાહ્મ મુહૂર્તમાં આપ શ્રી જાગી ગ્રહ કૃત્ય વગેરે કરી અને પાસેના જલાશયમાં સ્નાન કરી તિલક ચરણોદક લઈ ભગવત સેવા માટે તૈયાર થતા. શ્રી મુકુંદરાયજીને મંગળ ભોગમાં મિશ્રી, ગાયનું ઘી અને ઋતુ અનુસારના ફળો, સતુવાની સામગ્રી ભોગ ધરતા અને ત્યારબાદ આપ શ્રી પ્રાતઃ સંધ્યા કરતા. સંધ્યાવદન કરી વેદ મંત્રોચ્ચાર વિધિપૂર્વક શ્રી શાલિગ્રામનું પૂજન કરતા અને પછી મંગળ ભોગ સરાવી શ્રી ઠાકોરજીને સ્નાન શૃંગાર કરાવતા. તે દરમિયાન તેમના માતૃચરણ રસોઈ સામગ્રી સિદ્ધ કરતા અને સિદ્ધ થયેલી સામગ્રીની 3 પાતળો તૈયાર કરી એક પાતળ શ્રી મુકુંદરાયજીને, બીજી શાલિગ્રામને અને ત્રીજી ભાગવતજીને ભોગ ધરતા. આપ શ્રી તે દરમિયાન જપ, પાઠ અને મધ્યાહન સંધ્યા કરતા. રાજભોગ સરાવી શ્રી ઠાકોરજીની આરતી કરી આપ શ્રી ભોજન કરતા. આમ ભોજન બાદ આપ આગળ પ્રયાણ કરતા અને રાત્રે સૌ શિષ્યોની સન્મુખ ભોજન ત્યારબાદ છે સાંજે બધા બીજા ગામે છે એક સ્થળ મુકામ કરી સ્નાન આદિ કરી સંધ્યાવદન કરતા અને રાત્રે સૌ શિષ્યોની સન્મુખ શ્રીમદ ભાગવતની કથા કરતા. તો આ આપશ્રીનો પ્રવાસ દરમિયાનનો નિત્યક્રમ બની રહ્યો હતો. આ સમય દરમિયાન આપશ્રીની ખ્યાતિ સાંભળી જે વિદ્વાનો અને ધર્મચારીઓ તેમની પાસે આવતા તેમની સાથે આપ અને આપના શિષ્યો શાસ્ત્ર ચર્ચા પણ કરતા હતા. જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, હેમાબેન ગુજરાતી, પાવતીબેન, રૂપાલીબેન ગોહેલ, મનીષાબેન અઘેરા, અશોકભાઈ દુધાત્રા સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. પોતાના વતનથી નીકળ્યા પછી આપ આગળ વધતા વધતા કૃષ્ણા નદીના કિનારે પધાર્યા. નદી તટ પર રમણીય સ્થાન જોઈ આપે ત્યાં મુકામ કર્યો. આપ શ્રીને પધારેલા જાણી એક વિદ્વાન પંડિત આપની પાસે આવ્યા. તેમનું નામ હતું પુષ્પદંતાચાર્ય. આપ શ્રીએ વિદ્વાનોચિત તેમનો સત્કાર કર્યો. શાસ્ત્ર ચર્ચા કરતા પુષ્પદંતાચાર્યએ એવો પ્રશ્ન કર્યો કે મહારાજ, શાસ્ત્રોમાં શ્રી ગણપતિને વિઘ્નહર્તા કયા છે અને તેથી સર્વ શુભ કાર્યોના આરંભમાં ગણપતિ પૂજન આવશ્યક માનવામાં આવ્યું છે. આપ આ વાત સ્વીકારો છો? જો સ્વીકારતા હો તો આપ ગણપતિ પૂજન કેમ કરતા નથી? આવો પ્રશ્ન પૂછ્યો. શ્રી વલ્લભે સસ્મિત મુખે તેમની શંકાનો જવાબ આપ્યો. તમારા પહેલા પ્રશ્નનો ઉત્તર છે એ નામાં છે. શા માટે અમે ગણપતિ પૂજનને આવશ્યક માનતા નથી તેનો જવાબ તમારા બીજા પ્રશ્નના જવાબમાં આવી જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 7મા અધ્યાયના 19 થી 23 શ્લોકોમાં ભગવાન શ્રી કૃષ્ણે તમારી શંકાઓનું સમાધાન કરતા શ્રી કૃષ્ણે સ્વમુખે કહ્યું છે કે અનેક પૂર્વજન્મના પુણ્યના ફળ રૂપે છેલ્લા જન્મમાં
જ્ઞાનવાન પુરુષને સર્વત્ર વાસુદેવ દ્રષ્ટિની પ્રાપ્તિ થાય છે. તેથી અત્યંત પ્રીતિથી તે મને એટલે કે પરમાત્માને શ્રી કૃષ્ણને ભજે છે. આવા જે મહાપુરુષો છે એ તો જૂજ છે, થોડાક જ હોય. તો જેમનું જ્ઞાન છે એ લોકેશણાઓથી હરખાઈ ગયું છે અને હરાઈ ગયું છે, તેવા માણસો પોતાના સ્વભાવ અને વાસનાઓને આધીન રહી બીજા દેવોને ભજે છે. આવા મનુષ્યોને જે તે દેવતાના પૂજનમાં શ્રદ્ધા બેસાડનાર પણ હું જ છું. આવા અલ્પ બુદ્ધિવાળા મનુષ્યને જે તે દેવ દ્વારા જે કંઈ ફળ મળે છે તે નાશવંત છે. ભૂત પ્રેત વગેરેની ઉપાસના કરનાર તેમને પામે છે. યક્ષ રાક્ષસ વગેરે રાજસ દેવોને પૂજનાર તેમને પામે છે, જ્યારે ઇન્દ્ર વગેરે સાત્વિક દેવોને પૂજનાર તેમને પામે છે. પરંતુ મારા જે ભક્તો માત્ર મારી જ ભક્તિ કરે છે તેઓ મારા ચરણ કમળને પામે છે. આમ ગીતા વચનોથી પણ સિદ્ધ થાય છે કે સર્વ જગતમાં જડ ચેતન સ્વરૂપે પરમાત્મા જ રહેલા છે. તેથી પરમાત્માની ભક્તિમાં સર્વ દેવોની ભક્તિનો સમાવેશ થાય છે. પરમાત્મા અંગી છે અને બાકી બધા છે એ અંગ છે. અંગીની ભક્તિમાં અંગની ભક્તિ સમાઈ જાય છે અને તેથી શ્રી ગણપતિ વગેરે દેવોનું જુદું પૂજન કરવાની આવશ્યકતા રહેતી નથી. શ્રી વલ્લભનો શાસ્ત્ર સંગત અને તર્ક સંગત જવાબ સાંભળી અને પુષ્પદંતાચાર્યનું પાંડિત્યનું અભિમાન છે એ ઓગળી ગયું અને તેમનું મન છે નિર્મળ બન્યું. તેઓ શ્રી વલ્લભને વંદન કરી પોતાના સ્થાને ગયા. શ્રી વલ્લભે કૃષ્ણા નદીના તટ પર શ્રી ભાગવત સપ્તાહ કરી અને આપશ્રીએ જ્યાં જ્યાં શ્રીમદ ભાગવત સપ્તાહ કરી ત્યાં આપશ્રીના બેઠકજી બિરાજે છે. આ સ્થાને બિરાજતા બેઠકજી આજે પ્રગટ નથી. આપશ્રી ત્યાંથી આગળ પધાર્યા. મંગળપ્રસ્થ નામનું ગામ આવ્યું. ત્યાં રમણીય પર્વત પ્રદેશ આવેલો છે જે પૂર્વ ઘાટના નામે જાણીતો છે અને તે પર્વત ઉપર ભગવાન પન્ના નૃસિંહનું સુંદર મંદિર આવેલું છે. આપશ્રીએ તે મંદિર પાસે રમણીય સ્થાનમાં મુકામ કર્યો. શ્રી પન્ના નૃસિંહના દર્શન કરી હાથ જોડી શ્રી નૃસિંહાય નમઃ કહી અને વંદન કર્યા. આપશ્રીએ ત્યાં શ્રી નૃસિંહજીને સુંદર સુગંધિત ગુલાબજલ યુક્ત પન્નાની સામગ્રી સિદ્ધ કરી અને ભોગ ધર્યો અને ત્યાં શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું. આપશ્રીની ખ્યાતિ દક્ષિણ ભારતના વિદ્વાનોમાં પ્રસરવા માંડી હતી. આપને અહીં પધારેલા જાણી શ્રી ઢુંઢી યાજ્ઞિક નામના એક વિદ્વાનોના સમૂહ સાથે આપશ્રી સાથે શાસ્ત્ર ચર્ચા કરવા માટે આવ્યા. આપે સૌ વિદ્વાનોનું યથોચિત સન્માન કર્યું અને તેમની સાથે શાસ્ત્ર ચર્ચા કરી. વેદ શ્રુતિઓના અનુલોમ અને વિલોમ પાઠ દ્વારા તેમના પ્રશ્નોના જવાબ આપ્યા અને તેમના મનનું સમાધાન કર્યું. સૌ પ્રસન્ન થઈ શ્રી વલ્લભને આશીર્વાદ આપી અને વિદાય થયા. ત્યાંથી આગળ આપ કુંડિનપુર છે એ નામના ગામમાં પધાર્યા અને કુંડિનપુરના વિદ્વાનોએ આપની પાસે આવી પ્રતિબિંબવાદની શાસ્ત્ર ચર્ચા છે એનો આરંભ કર્યો. શ્રી વલ્લભે તેમના પ્રશ્નોનો જવાબ આપતા આજ્ઞા કરી કે બ્રહ્મ માયારૂપી પડદાથી ઢંકાયેલ છે, તેથી કોઈ પણ પ્રકારે તેમનું પ્રતિબિંબ છે એ પડે નહીં. વેદ પ્રમાણોથી વિશદ રીતે પોતાનો આ સિદ્ધાંત આપશ્રીએ પ્રતિપાદન કર્યો. સૌ વિદ્વાનોએ આપશ્રીની વાત છે એ સ્વીકારી લીધી અને કુંડિનપુરથી આપ કાલશ્રી નામના ગામમાં પધાર્યા. કાલશ્રીના વિદ્વાનોએ આપની પાસે આવીને ખ્યાતિવાદ અંગે પ્રશ્ન કર્યા. આપે વેદ સંગત ઉત્તર આપતા આજ્ઞા કરી કે ખ્યાતિવાદ વેદ અને તર્કથી બાધિત છે. આપનું વિશદ વર્ણન સાંભળી સૌ પંડિત છે પ્રસન્ન થયા. ત્યાંથી શ્રી વલ્લભ વ્યંકટેશ પધાર્યા. શ્રી વ્યંકટેશનું પવિત્ર તીર્થધામ શ્રી વ્યંકટાદ્રી પર્વત ઉપર આવેલું છે અને શ્રી વ્યંકટાદ્રીની તળેટીમાં ભગવાન શ્રી રામચંદ્રજીનું સુંદર મંદિર આવેલું હતું. ત્યાં દર્શન કરી
પરિવાર અને શિષ્યોને સાથે લઈ આપ પર્વત ઉપર ચઢવા લાગ્યા. એક પછી એક 6 ગિરી શિખરોને ઓળંગી આપ ભગવાન શ્રી વેંકટેશ શ્રી બાલાજીના ધામમાં પધાર્યા. શ્રી બાલાજી ભગવાનના દર્શન કરી સૌએ ભેટ ધરી અને ભગવાનનું ચરણોદક અને પ્રસાદ ગ્રહણ કર્યો. શ્રી વેંકટેશ તીર્થ ભારતના પ્રમુખ વૈષ્ણવ તીર્થોમાંનું એક છે. તેથી અહીં વૈષ્ણવો શાસ્ત્રના જાણકાર વિદ્વાનો સારા પ્રમાણમાં રહેતા હતા અને તેમની પાસે વૈષ્ણવ શાસ્ત્રો જાણવા માટે આપશ્રી ઠીક સમય ત્યાં બિરાજ્યા અને ત્યાં આપશ્રીએ શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું. એક દિવસ ઇલમાજીએ કહ્યું કે વત્સ, કાલે રાત્રે ભગવત કૃપાથી મને અલૌકિક સ્વપ્ન આવ્યું. મેં તમારા તીર્થ સ્વરૂપ પિતૃચરણને શ્રી બાલાજી ભગવાનના મુખારવિંદમાં પ્રવેશ કરતા જોયા. શ્રી વલ્લભે આજ્ઞા કરી, આપના પર ભગવત કૃપા થઈ છે. આપનું મનોવાંછિત પ્રભુએ પૂર્ણ કરી અને આપને દર્શન કરાવ્યા છે. મારા પિતૃચરણ પ્રભુ અક્ષર બ્રહ્મનું સ્વરૂપ હતા. તો શોક કરવો છોડી દો. આ જાણી ઇલમાજી ખૂબ જ પ્રસન્ન થયા. ત્યાંથી આપશ્રી આગળ પધાર્યા. મેણી નદીના કિનારે રમણીય સ્થાનમાં આપશ્રીએ મુકામ કર્યો હતો. પ્રાતઃકાળે ભગવત સેવા કરતા હતા ત્યારે રવિનાથ નામના એક વિદ્વાન આપની પાસે આવ્યા. તેઓ વેદપાઠી હતા. તેમને વેદના જ્ઞાનનું ભારોભાર અભિમાન હતું. ગર્વભર્યા અવાજે તેમણે કહ્યું કે આપ અમને સૌને વેદની પરીક્ષા આપો. આપશ્રીએ મૌન રહી મસ્તક હલાવી અને સંમતિ આપી. શ્રી રવિનાથ એક એક પદ છોડીને 100 મંત્રો સુધી વેદની પદાવલીઓનો પાઠ કરી ગયા. ત્યારે આપે તે જ પદાવલીઓનો વિલોમ અવળો પાઠ કરી અને બતાવ્યો. એકારે 1 થી 100 છે એ પદ ઈ બોલ્યા. પ્રભુએ 199 એવી રીતે ઊંધા છે એ બધા બોલીને બતાવી દીધા શ્રી વલ્ભાચાર્યજીએ. આ સાંભળી રવિનાથનો ગર્વ છે એ ઓગળી ગયો કે તમે તો એકારે 1 થી સીધા પહેલેથી લઈને 1 થી 100 કહ્યા, આ ઊંધા કીધા. તો તેમણે શાસ્ત્ર ચર્ચા કરતા શ્રી વલ્લભને એવો પ્રશ્ન કર્યો કે અંધકાર એટલે કે તમને તમે દ્રવ્ય ગણો છો કે નહીં? અંધકારને તમે દ્રવ્ય ગણો છો કે નહીં? આપે આજ્ઞા કરી કે અંધકાર એ કોઈ વિશિષ્ટ પદાર્થ નથી. અંધકાર એટલે પ્રકાશનો અભાવ. માટે તેને દ્રવ્ય ગણી શકાય નહીં. આ સાંભળી રવિનાથે હાથ જોડી અને વિનંતી કરી કે મહારાજ, બાળ સરસ્વતી તરીકે આપની ક્યાંથી સાંભળેલી તેનો આજે પ્રત્યક્ષ પરિચય થતા મને ખૂબ આનંદ થયો છે. રવિનાથ તમને વંદન કરી પોતાના મુકામ પર છે હવે જવા નીકળ્યા. મેણી નદી ઓળંગી આપ શ્રી સત્વરે વિદ્યાનગરની દિશામાં પધાર્યા. વિનોદભાઈ ગજ્જર સ્વાગત છે. કોરાટ મગનભાઈ આપનું પણ સ્વાગત છે. રમેશભાઈ પટેલ સ્વાગત છે. અશોકભાઈ દુધાત્રા સ્વાગત છે. તો વૈષ્ણવો, હવે પછી પ્રકરણ 10 ની અંદર આપણે પ્રવેશ કરીએ. દક્ષિણ ભારતમાં વિદ્યાનગર ગામે એટલે કે છે મોટું શહેર અને ભારતની અંદર છે આ વિદ્યાનગર મોટું શહેર છે એ સમયમાં ગણાતું અને તેનું બીજું નામ છે એ વિજયનગર પણ હતું. આ શહેર વિજયનગરના નામે જ વિશેષ કરીને પ્રસિદ્ધ હતું. પરંતુ તે વિદ્યાનું મોટું ધામ હોવાથી અને ત્યાં મોટા વિદ્વાન પંડિતો વસતા હોવાથી તે વિદ્યાનગરના નામે પ્રસિદ્ધ હતું. તો હાલના મૈસૂર, મધુરા, ત્રાવણકોર, તાંજોર, હૈદરાબાદ અને મદ્રાસનો મોટો વિસ્તાર આ રાજ્યની સરહદોમાં આવેલો હતો અને રાજ્યની સરહદમાં 70% મોટા બંદરો હતા. તે જમાનામાં તે શહેરમાં 30 લાખ માણસો ત્યાં રહેતા હતા અને શહેર પૂર્વ પશ્ચિમ 16 માઇલ અને ઉત્તર દક્ષિણ 10 માઇલ વિસ્તારમાં પથરાયેલું હતું. શહેરમાં રાજ પરિવાર અને શ્રીમંતોના ગગનચુંબી મહેલો, 4000 મોટા મંદિરો અને અગણિત નાના મોટા મંદિરો. શહેરની પ્રજા પણ ધર્મનિષ્ઠ, સંસ્કારી અને કલા રસિક અને વિદ્યાપ્રેમી હતી. આવા મહારાજ્ય પર ચંદ્રવંશી રાજા વીર નૃસિંહનું શાસન છે એ હતું
અને પરંતુ તે આટલા મોટા રાજ્યનો વહીવટ ચલાવવા અશક્ત હતો. તેથી તેના ઓરમાન ભાઈ રામકૃષ્ણ દેવ રાજ્યનો તમામ વહીવટ છે એ ચલાવતા અને વિદ્યાનગરના સાચા રાજા તેઓ જ હતા. રામકૃષ્ણ દેવ રાય. હંસાબેન રાજાની સ્વાગત છે. જયસુખભાઈ કોરાટ સ્વાગત છે. હેમાબેન ગુજરાતી જય હો. તો રાજ્યના રક્ષણ માટે 10 લાખ સૈનિકો, 5000 હાથી અને 1 લાખ ઘોડેસવારોનું લશ્કર હતું. રાજા છે ધર્મપરાયણ હતા અને તેમના મહેલમાં તેઓ રોજ 2000 બ્રાહ્મણો છે એ પૂજા પાઠ અને કર્મકાંડ માટે આવતા હતા. રાજા પોતે ઉત્તમ કવિ હતા અને શાસ્ત્રોના જ્ઞાતા તથા કલા કૌશલ્યના આશ્રયદાતા તેમના પત્ની માધવ સંપ્રદાયના આચાર્ય વ્યાસતીર્થ દંડીના સેવક હતા અને તેમના આગ્રહથી વ્યાસતીર્થજીએ કૃષ્ણદેવ રાયને મધ્વ સંપ્રદાયની વૈષ્ણવી દીક્ષા અપાવવાની ઈચ્છા કરી અને આ જાણીને રાજ્ય સાંકર પંડિતો અને વિદ્વાનોએ તેનો વિરોધ કર્યો. તો રાજન, આપનો નિર્ણય અમને સ્વીકાર્ય નથી. આપ શાસ્ત્રોના જ્ઞાતા છો, સત્યશોધક અને ન્યાયપ્રિય છો, માટે અમે આપને વિનંતી કરીએ છીએ કે આપ જે ધર્મ અંગીકાર કરશો તે રાજ્ય ધર્મ બનશે અને તેની અસર પ્રજાના અંગત જીવન અને સમાજ ઉપર પણ પડશે. માટે રાજ્ય ધર્મ એવો જ હોવો જોઈએ કે જે સર્વશાસ્ત્રો માટે સુસંગત હોય અને સૌને સંમત હોય. આવો ધર્મ કયો છે તે નિશ્ચિત થવું જોઈએ. રાજન, અમારું મંતવ્ય છે કે આ માટે આપણા રાજ્યમાં હિન્દુ ધર્મના વિવિધ સંપ્રદાયો છે એના વિદ્વાનો એક મોટી સંખ્યા છે, એમાં ધર્મસભાનું આપ આયોજન કરો. તેમાં શાસ્ત્ર ચર્ચા થાય અને જે સંપ્રદાય વિજયી બને તેનો આપ સ્વીકાર કરો. હા રાજન, આ વિચાર ઉત્તમ છે. તેમ કરવાથી આપને સર્વશ્રેષ્ઠ સંપ્રદાય છે ધર્મ સંપ્રદાયના આચરણનો લાભ મળશે અને પ્રજાના મતે પણ એ સંતોષી શકાશે. તો સૌ વિદ્વાનોની આ વાત રામકૃષ્ણ દેવના ગળે ઉતરી અને તેમણે પોતાના દાનાધ્યક્ષને બોલાવી તેમની સલાહ માગી અને દાનાધ્યક્ષે પણ એવી જ સલાહ આપી. એટલે રામકૃષ્ણ દેવે પોતાની વિશાળ રાજસભામાં ધર્મસભાનું આયોજન કર્યું. શૈલેષભાઈ દુધાત્રા, વલ્લભભાઈ કથિરિયા, પમીબેન, પ્રિન્સભાઈ અને શામજીભાઈ, આપનું પણ સ્વાગત છે. રાજસભાનો રાજવી વૈભવ ધર્મસભાના સાત્વિક વાતાવરણમાં ફેલાઈ ગયો. તો અત્યારે છે ધર્મસભા બનાયા સભા જેવું થઈ ગયું. જે રાજસી વૈભવ હતો એ ધર્મસભાના સાત્વિક વાતાવરણમાં ફેરવાઈ ગયો હતો. તો રાજાએ પોતાના આખાય રાજ્યમાં અને દેશભરમાં એવી જાહેરાત કરાવી કે જેમણે પોતાના ધર્મમત વિશે શાસ્ત્ર ચર્ચા કરવી હોય તે સૌ વિદ્યાનગર પધારે. મોટા આચાર્યો અને પંડિતોને વ્યક્તિગત આમંત્રણો છે પાઠવવામાં આવ્યા. સૌના સત્કાર અને મુકામની સારી વ્યવસ્થા છે એ ગોઠવડાવી અને નિશ્ચિત દિવસે વાદ સભાનો આરંભ થયો. એક બાજુએ માધવ સંપ્રદાયના દંડી આચાર્ય વ્યાસતીર્થજી હતા અને તેમને સહાય કરવા માટે અન્ય વૈષ્ણવ મતાનું અનુયાયીઓ છે એ વિદ્વાનો ઉપસ્થિત હતા. નિમ્બાર્ક, વિષ્ણુ સ્વામી, રામાનુજ ના મતને છે અનુસરનારા સૌ વિદ્વાનો છે એ વ્યાસતીર્થને ટેકો આપ્યો અને સામા પક્ષે શાંકર આચાર્ય વિદ્યાતીર્થ હતા. સામા પક્ષે કોણ હતું? શાંકર આચાર્ય વિદ્યાતીર્થ હતા અને તેમની સહાયમાં શૈવ, શાક્ત, ગાણપત્ય, જયશ્રીબેન થાનકી સ્વાગત છે. અનસોયાબેન, રસિકભાઈ સ્વાગત છે. અનેક મત મતાંતરોમાંથી શ્રેષ્ઠ મતનો નિર્ણય કરવો એ એક મહાભારતનું કામ હતું. એવું છે, મહાભારત કામ હતું અને મહાભારતના સેના યુદ્ધની આછી ઝાંખી કરાવે તેવું શાસ્ત્ર યુદ્ધ હતું.
શાસ્ત્રાર્થ યુદ્ધ અહીં જામ્યું હતું અને જાણે રાજા કૃષ્ણદેવે ઉત્તમ સંપ્રદાયોની વરણી કરવા માટે અશ્વમેઘ યજ્ઞ ન યોજ્યો હોય. કોઈક એમ પણ કહેતા હતા કે વિજય વરરાજાને વિજયમાળા રૂપી કન્યા વરવાનો ભવ્ય કે સ્વયંવર લાગે છે. તો સ્વયંવર છે એ રચાયો હોય એવું લાગ્યું. દિવસો પણ છે એ વીતવા લાગ્યા એક પછી એક, પણ આખરી નિર્ણય છે ને એ આવતો જ નહોતો. ધર્મ કલેશમાંથી બ્રહ્મ કલેશ છે એ વધતો હતો. તેથી રાજા પોતે બહુ ગૂંચવણ અને ચિંતામાં પડી ગયા. તે રાત્રે સ્વપ્નમાં રાજાને ભગવદ આજ્ઞા થઈ કે તું ચિંતા કરીશ નહીં, હું જ શ્રી વલ્લભાચાર્યજી સ્વરૂપે તારી સભામાં પધારીશ. ભગવાને એવું કીધું, ભગવદ આજ્ઞા થઈ કે ચિંતા કરીશ નહીં, હું જ કે શ્રી વલ્લભ સ્વરૂપે શ્રી વલ્લભાચાર્યજી સ્વરૂપે તારી સભામાં પધારીશ અને તમામ ઝઘડાઓનું શાંતિપૂર્વક નિરાકરણ કરીશ. સ્વપ્ન દ્વારા થયેલી આજ્ઞાથી રાજાને અપાર આનંદ થયો કે હાલો હવે આનો કંઈક નિર્ણય તો આવશે. તો વૈષ્ણવ મત પરાસ્ત થતો હતો અને શૈવ મતનો વિજય લગભગ નિશ્ચિત થઈ ગયો હતો. બીજા દિવસે શંકરાચાર્ય વિદ્યાતીર્થના વિજયની ઘોષણા પણ થવાની હતી. પરંતુ જ્યાં આડી રાત હોય ત્યાં આવતીકાલને કોણ છે એ જાણી શક્યું છે. અહીં પણ ભગવદ ઈચ્છા છે એ કંઈક જુદી જ હતી. ભીમાભાઈ, ગીતાબેન, આપનું સ્વાગત છે. વિઠ્ઠલભાઈ ગોંડલિયા, આપનું પણ સ્વાગત છે. શ્રી વલ્લભ પોતાના પરિકર સાથે વિદ્યાનગરમાં પોતાના મામા વિદ્યાભૂષણને ત્યાં પધાર્યા. વિદ્યાભૂષણજી વિદ્યાનગર રાજ્યના દાનાધ્યક્ષ હતા અને મામાએ બાલ સરસ્વતી તરીકે વિખ્યાત થયેલ પોતાના પ્રિય ભાણેજ શ્રી વલ્લભનો સત્કાર કર્યો. મામા સાથેની વાતચીતમાં શ્રી વલ્લભે વિદ્યાનગરની ધર્મસભાની પરિસ્થિતિ જાણી. મામાએ કહ્યું કે વલ્લભ, આવતીકાલે વાદનો નિર્ણય છે વિધિસર જાહેર થઈ જશે. શંકરાચાર્ય વિદ્યાતીર્થને વિજય પ્રાપ્ત થયેલા જાહેર કરવામાં આવશે અને તેમનો કનકાભિષેક પણ થશે. આ મામાએ છે શ્રી વલ્લભને કહ્યું છે. શ્રી વલ્લભે કહ્યું કે મામા, આપણે વૈષ્ણવ મતાનું આવીએ છીએ. વૈષ્ણવ મતનો પરાજય થાય તેવું બને જ કેવી રીતે? કાલે વિજય થાય તે પૂર્વે હું ધર્મસભામાં આવીશ. શંકરાચાર્ય વિદ્યાતીર્થજી સાથે શાસ્ત્ર ચર્ચા કરીશ, શાસ્ત્રાર્થ કરીશ. મને શ્રદ્ધા છે કે વૈષ્ણવ મતનો જ વિજય થશે. તો પોતાના 13 વર્ષની વયના ભાણેજના શ્રદ્ધાયુક્ત વચનો સાંભળી અને મામા છે એ આશ્ચર્યપૂર્વક પ્રસન્ન થયા અને તેમણે કહ્યું કે વલ્લભ, ચાલો ભોજન કરવા. આપ પ્રવાસના થાકેલા છો, ભોજન કરી અને શયન કરો. સવારે ધર્મસભામાં પધારવાની સર્વ વ્યવસ્થા થઈ જશે. મામા, કદાચ આપ નહીં જાણતા હો, પરંતુ ભારત યાત્રા કરતા મેં કેટલાક વ્રત ધારણ કર્યા છે. હું સ્વયં પાકી છું. હું પોતે કે મારા માતૃચરણ છે એ સ્નાન આદિથી શુદ્ધ થઈ રસોઈ બનાવી પ્રભુને ભોગ ધરીને તે જ હું લઉં છું. માટે મને માફ કરજો, એટલે હું તમારી સાથે તમારે ત્યાં ભોજન કરી શકીશ નહીં. શ્રી વલ્લભના આ વચન સાંભળતા જ મામા વિદ્યાભૂષણજીને ખૂબ જ છે એ માઠું લાગ્યું અને મૂળે સ્વભાવે અભિમાની હતા. અભિમાન અને અધિકાર એ બંનેને છે ને તેમની મતિથી મૂળ છે બનાવી દે. તો અહીંયા પણ એવું બન્યું. અભિમાન અને અધિકાર એ બંનેથી તેમની મતિ છે એ મૂઢ બની ગઈ હતી. તેમણે રોષથી કહ્યું કે વલ્લભ, તમે આમ કહીને મારું અપમાન કરો છો. હું પણ હવે જોઈશ કે કાલે તમે વાદસભામાં કેવી રીતે આવો છો અને ત્યાં કેમ વિજય મેળવો છો. તો આમાં આડા ફાટ્યા મામા. તો કે આપ નહીં જાણતા હો, પણ આ ધર્મસભાની વ્યવસ્થા કે છે ને એની સર્વ જવાબદારી મને સોંપવામાં આવી છે મામા કે. તો મારી ઈચ્છા ને આજ્ઞા વિના તેમાં કોઈ પ્રવેશ કરી શકતું નથી. મામા કે હવે હું આવશો કાલે શ્રી વલ્લભને કે. શ્રી વલ્લભ છે એ પરિસ્થિતિ સમજી ગયા. આપ મૌન રહ્યા. રાતે સ્વપ્નમાં આપને ભગવદ આજ્ઞા થઈ કે આવા અભિમાનીના ઘરમાં આપ શા માટે રહ્યા છો? આપ તેનું ઘર છોડી અને સવારે જ ચાલ્યા જશો. તો સવાર થતા જ પોતાના શિષ્ય સમૂહને સાથે લઈ ચૂપચાપ મામાનું ઘર છોડી આપ શહેર બહાર પધાર્યા
અને શહેરની બહાર એક સુંદર ઉપવનમાં વિદ્યાકુંડ આવેલો હતો અને તે રમણીય સ્થાનમાં આપે મુકામ કર્યો. પોતાના કમંડલુ નામના શિષ્યને આજ્ઞા કરી, તમે જઈ અને ધર્મસભામાં કૃષ્ણદેવરાયને સમાચાર આપો કે આજે અમે શાસ્ત્ર ચર્ચા કરવા માટે આવીશું. જ્યાં સુધી અમે શંકરાચાર્ય વિદ્યાતીર્થજી સાથે શાસ્ત્ર ચર્ચા ન કરીએ ત્યાં સુધી કોઈ છે નિર્ણય એ મોકૂફ રાખે. તો કમંડલુ આપને દંડવત પ્રણામ કરી અને સભામાં જવા ઉપડ્યા અને પોતે સ્નાન આદિ કરી રસોઈ કરી પ્રભુને ધરી અને ભોજન કર્યું અને સભામાં પધારવાની તૈયારી કરી. તો વૈષ્ણવો, હવે આપશ્રી છે શ્રીમદ વલ્લભાચાર્યજી એ ધર્મસભામાં પહોંચી શકે છે કે નહીં, રાજા છે એમની રાહ જોશે કે નહીં, કે પછી નિર્ણય સીધો આપી દેશે, કનકાભિષેક થઈ જશે, એ બધી જ માહિતી આપણે આવતીકાલે મેળવીશું. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. રંજનબેન જય હો. જય હો વિનોદભાઈ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જય હો ગોપાલભાઈ.